શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ જેમાં અમારી ચેનલ શિવ શક્તિ ગોવિંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કડવું 1 થી લઈને કડવું 10 સુધી પાઠ કરીશું. શ્રી ગણેશ પ્રાર્થના. એક નામ મુજને સાંભળ્યું, શ્રી ગૌરી પુત્ર ગણેશ. પાર્વતીના અંગથી ઉપજ્યો તાતતણો ઉપદેશ. માતાજીની પાર્વતીને પિતા શંકરદેવ. નવખંડમાં જેની સ્થાપના કરે જુગ પૂતળ સેવ. સિંદૂરે શણગાર સજાને કંઠે પુષ્પના હાર. આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળકમંડ બીજે મોદિકા હાર. ત્રીજા કરમાં ફરસી સોહીએ ચોથે રે જપમાળ. ચાલો સૈયરો દેરે જઈએ પૂજીએ ગણપતિ રાય. મોટા લીજે મોદિક લાડુ લાગીએ શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા પૂરે મનની આશ. બેઉ કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. કડવું પહેલું. શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્યશક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી. સુરીનર મુનિનર સર્વે કડાણા તું કોણે ન કડાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ જો મુખ રસના. એક સહસ્ત્ર ફેણના શેષ નાગેમાં તોય ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધરે જગદંબા રહી નવખંડે વ્યાપી. મહા મોટા જળમૂઢ હતામાં તેમની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ માં આદ્યશક્તિ જાણી. અમને સહાય કરવા તું સમર્થ નગરકોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા નિર્મળ કેશે રંગે રાતા. બીજી શોભાસી મુખે કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલામુખી વહાણવટી તું માય. ભીડ પડે તમને સંભારું કરજો અમારી સહાય. માં સેવક જન તારી વિનંતી કરે ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરી વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઉત્સવ મૃદગના જણકાર. સિંહાસને બેઠી જગદંબા અમૃત દષ્ટે જ્યોતિ. સોળે શણગાર તે સજામાં નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી સેવક જન સિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધી દેવા. સકલ વિશ્વમાં તું છે માતા કરું તારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન પહોંચી મનની આશ. કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વેને એમ કહે ત્રિપુરાદાસ રે. કડવું બીજું. રાગ કેદારો. હું તો શ્રી પુરુષોત્તમ શિરનામું હું તો સકળ પદાર્થ પામું. વામું રે દુઃખ સકળ કલેવર તણારે. દુઃખ સકળ વામું કલેવરના. સુણતા પાતક જાય ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તર્યો એકા તર્યો ન ચઢે તેની કાય. ભૂતનો બણકારો તેને ન આવે સ્વપ્નામાય. પરીક્ષિત પૂછે કહોને સુખજી ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ. પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવસ્કંદ. હવે દસમથી કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુર વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુરાણી. 16 સહસ્ત્ર સતરાણી તેમાં અષ્ટકરી પટરાણી. તેમાં વડાજે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કર્મકથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સૂત કશ્યપ કહીએ હિરણ કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વાલા શ્રી ભગવંત. પ્રહલાદનો સૂત વિરોચન બળીરાય તેનો તન. બળી તણો સૂત બાણાસુર જેનો મહારુદ્ર ચરણો મન. એક સમયે ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન. અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. 3 લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. વધવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાગ મારું. રાય તપ કરવાને જાય રે તે તો આવ્યો મધુવન માય રે. કીધું રાય નિર્મળ જળ સાન રે. ધર્યું શિવજે કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે. કર જમણામાં જપ માડી જાલી રે. માળા ધાલ્યા સુગ્રીએ કાન રે. તો એ આરાગે શિવ ભગવાન રે. રુધિર માસ સુકાઈ ગયું રે.
શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાબળિયો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુર પાણી રે. દૂધ પાઈને ઉછારીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગનનો લહ્યો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચઢાવે જડ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન્ય રે. જે કોઈ ચઢાવે બિલીપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપ તન રાખીએ વારી રે. હું તો ભોળો નાથ કહેવાઉં રે, હવે કપટી નાથ કેમ થાવું રે. એવું કહીને ચાલ્યા ભોળા નાથ રે, મૂક્યો બાણાસુર સિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનો રાજ રે. શિવ માંગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એક એક એવો કીજે રે, 10 સહસ્ત્ર હસ્તી તણો દબળ દીજે રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. કડવું ચોથું. રાગ આશાવરી. વરદાન પામી વળ્યો બાણાસુર, શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા એ બિહવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું, જેમ સમીપે ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે, દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને દેવ જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમીરાજન. ઓ નારદજી ના થયું મારું કામ. એક જોધો ન મળ્યો સ્વામી પહોંચે મનની હામ. નારદવાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય. જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. રાગ ઢાળ. કૈલાસ પર્વત જઈ રાજાએ વીડી મોટી બાત. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમયે ઉમિયાજી મનમાં લાગ્યા રે બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા અહો શિવરાય. સાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધતણો કુમાર. શસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે. ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હઠ આ તજરે. કડવું છઠ્ઠું. રાગ ઢાળ. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક. જે કરશે દન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જાહું આપું તુજને એક ધજાય. જ્યારે ધજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છે દાસે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમયે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી જન્મારો કેમ જાય. મારી નથી એક બાળક તો કહો વલી શી થાય. મહારુદ્રવાણી બોલ્યા લે આ મારું વરદાન. તું એક પુત્ર ને એક પુત્રી ઉપજાવજે સંતાન.
વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજીના વાને બેઠા વિચાર્યું મનમાં, શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બે બાળક મેલું બારણે તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અધડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તેની સી કહું હું કંઠે ગુગરમાણ. પહેલા કરમાં જળકમળ બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોઈએ ચોથે કર જપમાળ. ગણેશજીને ઉપજાવીને બોલ્યા પાર્વતી માય, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ગળી કન્યા રૂપ, શોભા તેની સી કહું સુખદેવી કહે સુણભૂપ. સેથો ટીલડી રાખડી અંબોડે વાંકી મોડ, કંઠ કપોત અને કામની તેને મોડા મોડ. કોથળી કુલડી વેલણ ડાબલી રમતા નાના ભાત્ર, કંકુ પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવર કન્યા જેહરે, ઘર સાચવને બાળકો બે પ્રગટાવ્યા તે. કડવું સાતમું રાગ ઢાળ. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવંતત ખેવ, ઓરે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ગોલો ગોળ, આંખ ધાતુરો વિજયો ચાવો વાળ્યો આંડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘરસૂત્ર, તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય, ગણપતિ વાણી બોલ્યા આડી તરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જોપૂપ. વચન આવું સાંભળીને કોપિયા શિવરાય, લાતો ગળદા પાટું મારી આવ્યા ઘરની માય. જટાશાહી મહાદેવને તાણ્યા આણ્યા બારણા બહાર, પછી ગળદા પાટું મારે બ્રહ્માંડ ભાગે સાર. ગણપતિનો ગળકો પડે બ્રહ્માંડ ભાગી જાય, ત્રિલોક તો ખડબડવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપિયા છે ચડી મન મારીશ, કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદું ગણપતિનું શીશ. માગશર વદી ચોથને દાડે પુત્ર માર્યો તે દાડેથી ચાલી આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય, ઓખા બેઠી તે બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણ કોરડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી, ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને જપક્યા ઉમિયા મન, નેત્ર ઉગાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ, આંખ ભાગ ધંતુરો ચાવો નફ્ફટ ભૂંડી તેવ. નાતા ઉપર શું દોડ્યા આવો સમજાવો ને મનમાં હે, બે બાળકો મેલ્યા બારણે કેમ આવ્યા મંદિરમાં હે. છાની રહી તું પાપણી મેં જોયું પારખું બધું, આટલા દાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ, પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળા, કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચે જોયું મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું સાખી. વાડી વિના જુરે વેલડી, વાછરું વિના જુરે ગાય, બાંધવ વિના જુરે બેનડી, પુત્ર વિના જુરે માય. પુત્ર ધાન્ય ને પુત્ર ધન, પુત્ર જ આગેવાન, જે ઘેર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરો, વન ઊભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ. રાગ વિલાપનો. બોલો હો બાળા રે, હો ગણપતિ બોલો હો બાળા. ઉમિયાજી કરી રુદન હો ગણપતિ, શિવરે સાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. શિવપુત્ર વિનાની માય હો ગણપતિ, તે તરણાથી હળવી થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠા બોલે છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરે સર્વે જૂઠી હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ.
મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો છો ગુંડો ધન હો ગણપતિ. રાગ આશાવરી. નંદી ભૃંગી મોકલ્યા તે પહેલે પાડે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તે શિરે કીધો ગાય. તે ગેજનું મસ્તક લાવીને ધર ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત, આંગળ એની સૂંઢ મોઢી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોસાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વે મેણા દેશે ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુરીનર મુનિનર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રાગ શાખી. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા, રાજદ્વાર ગુણને આપ્યા બેસણા. પછી રૂપને કર્યા જુહાર, રૂપ તો આપ્યા શિવનાગરા. કોઈ જોગી અવધૂત ચતુરાઈ દીધી જે ચારણા, વળી કાંઈ રજપૂત પુણ્ય વિના ગર્ન. ક્યાં કામ કો ઉદય વીણા કુંભ, એ દો વસ્તુ કછું ન કામ કી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો, રૂપ ગુણા વીણ રે ભાર. કડવું દસમું. રાગ મારું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથાગ્રહ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તે, સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ગળતા ગાંઠ, પંથી સમરે જાતા વાટ. પંચવદનમાં દહેરામાય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે પાર્વતી, સાને લોચન ચોડે. જેને ઘેર વિવાહ વાજન થશે, ત્યાં બેસશે ઘીને ગોળ રે.